નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષદ ગોહિલ એગ્રીસાયન્સમાં આપનું સ્વાગત કરું છું ને આજે આપણે ડ્રોનની વાત કરવાના છીએ. ખેતીમાં જે ડ્રોનથી પરિવર્તન આવવાનું છે એની વાત કરવાના છીએ અને એમાં જે આપણા ગામડે બેઠા જે ખેડૂતો છે કે એગ્રો ડીલર છે એ કઈ રીતે આમાં એક બિઝનેસની તક એમના માટે રહેલી છે એની વાત કરવાના છીએ. એની માહિતી આપણને આપવા માટે એગ્રીઓન ફાર્મટેક પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર મિહિર શાહ આપણી સાથે જોડાયા છે. મિહિરભાઈ, આપનું સ્વાગત છે. તો મિહિરભાઈની જે એગ્રીઓન કંપની છે એ ખેડૂતોના ખેતરમાં જઈ અને દવાનો છંટકાવ કરવાની સર્વિસ આપે છે અને ભાડાથી આ સર્વિસ આપે છે. તો મિહિરભાઈ, સર્વપ્રથમ તો એ જણાવો કે કોઈ ખેડૂતને એગ્રીઓન કંપનીના ડ્રોન પાસેથી પોતાના ખેતરમાં દવાનો છંટકાવ કરાવવો હોય તો એને કેટલો ખર્ચ આવે? તો હર્ષદભાઈ, આમાં ખર્ચમાં એ છે કે પહેલા તો હું ડ્રોનના કોસ્ટ પહેલા તો હું એ કહીશ કે નોર્મલ રેગ્યુલર પ્રેક્ટિસીસમાં પેકેજ ઓફ પ્રેક્ટિસીસમાં નોર્મલ ખેડૂત ને કેટલો ખર્ચ આવતો હોય છે. તો આજે તમે ખ્યાલ છે કે નોર્મલ આપણી દવા છાંટવાની જે પદ્ધતિ છે, એક છે કે બેટરી ઓપરેટેડ નેપસેક સ્પ્રેયર્સ થી થઈ રહ્યું છે, એચટીપી થી થઈ રહ્યું છે અને બાગાયતી પાકોમાં બૂમ સ્પ્રેયર થી થઈ રહ્યું છે. તો હું નોર્મલ આજે બેટરી સ્પ્રેયર વાળા સ્પ્રેઇંગ મેથડની પણ હું એક્ઝામ્પલ આપું તો આજે ખેડૂતોને એક પંપ 20 થી 25 રૂપિયા પર ટેન્ક, જે 16 લીટરની ટેન્ક આવે છે લેબરને સ્પ્રે કરવા માટે, એક ટેન્ક સ્પ્રે કરવા માટે 20 થી 25 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીનો એરિયા વાઇઝ જેવો એરિયા લેબર શોર્ટેજ એના મુજબ ખર્ચો આવે છે. એટલે આપણે પકડીએ કે 1 એકરમાં જો 8 થી 10 ટેન્કનો સ્પ્રે થાય છે તો 250 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીનો આટલો વેરિએશન હોય છે. પણ લગભગ એવરેજ કાઢવા જઈએ તો 350 થી 400 રૂપિયાનું પર એકરે ખર્ચો આવી જાય છે. અને આમાં પણ લેબર શોર્ટેજનો બહુ મોટો પ્રશ્ન છે, તો એ પણ એક મોટો ચેલેન્જ છે. જ્યારે એગ્રીઓન ડ્રોન સ્પ્રેઇંગ મેથડ આપણે ખેડૂત પાસે ફક્ત 550 રૂપિયા ચાર્જ કરી રહ્યા છીએ અને એમાં પણ આપણે એમના ફાર્મ ઉપર આપણી ટીમ પહોંચીને વેન છે, પાયલટ છે, ડ્રોન છે, હેલ્પર છે, તો એમને કોઈ હેલ્પરની કે એની પણ જરૂર નથી. ખાલી એક માણસ છે કે જે દવા એમની અવેલેબલ છે અને એ પ્રોવાઈડ કરે છે. તો આજે આ સર્વિસ ઘણી અફોર્ડેબલ છે કમ્પેર ટુ ધ ટ્રેડિશનલ મેથડ. અને જે પણ ખેડૂતો છે જેમને 2 થી 3 એકર ઉપરની જમીન છે તો એના માટે આ શ્રેષ્ઠ વિકલ્પ છે. ઓકે ખેડૂત મિત્રો, તમને સ્ક્રીન પર જે નંબર દેખાયો છે એ નંબર દ્વારા તમે એગ્રીઓનનો સંપર્ક કરી શકો છો અને ડ્રોનથી દવાના છંટકાવની વધુ માહિતી મેળવી શકો છો. મિહિરભાઈએ કહ્યું કે 1 એકરમાં સરેરાશ જે એવરેજ કોસ્ટ છે જે ડ્રોનથી દવા છંટકાવનો, એ એમનો ચાર્જ 1 એકર માટે 550 રૂપિયા છે. બહુ સરસ વાત કરી ખેડૂત મિત્રો. જે આપણને અનુભવ હોય કે જ્યારે આપણે પંપથી દવા છાંટીએ તો ઘણી વખત કોઈ જગ્યાએ વધુ દવા પડી જાય, કોઈ જગ્યાએ ઓછી દવા પડી જાય. દવા છાંટનાર છે એની સ્પીડ પણ મહત્વની છે, ટાઈમ મહત્વનો છે. તો આ વસ્તુ, કારણ કે ક્યારે આપણે મજૂર પાસે દવા છંટકાવતા હોઈએ, આપણા કામદાર પાસે, તો ઘણી વખત હાજરી ના હોય તો પંપમાં જે દવા નાખવાનું પ્રમાણ છે એ પણ એક મહત્વનો પરિબળ છે. તો આ ડ્રોન દ્વારા ચોક્કસથી દરેક આખા ખેતરમાં એક સમાન દવાનો છંટકાવ થાય છે અને દવાની અસરકારકતા એનાથી સારી રહે છે. અને એક રીતે દવાની પણ આનાથી જો બચત થતી હોય તો ખૂબ જ સારી વસ્તુ છે. હવે મિહિરભાઈ, મુખ્ય મુદ્દા પર આવીએ કે એગ્રીઓન ડ્રોન જે સર્વિસીસ છે એનું બિઝનેસ પાર્ટનર કે ડીલર બનવું હોય ખેડૂતોને કે એગ્રો ડીલર મિત્રોને, તો કોણ બની શકે અને એના માટેની શું પ્રોસેસ છે? ધન્યવાદ હર્ષદભાઈ. તો ડ્રોન ટેકનોલોજી આજે એગ્રીઓન કંપનીનું માનવું એ છે કે બધું જ એક સાથે થવાનું, એ એકલા કરી શકવાના નથી. અને એના માટે જે ઇકોસિસ્ટમ છે, તો ઇકોસિસ્ટમમાં આપણા ફાર્મર તો આવી ગયા, આપણા એન્ડ યુઝર, પણ આપણા સર્વિસ પ્રોવાઈડર પણ છે કે માર્કેટમાં જે ખેડૂતોને સારી સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છીએ તેમના એગ્રોસોફ્ટ દ્વારા. ઓકે, તો આવા જે સર્વિસ પ્રોવાઈડર છે એમની સાથે મળીને એગ્રીઓન કામ કરી રહ્યું છે. અને હાલમાં ગુજરાતની હું વાત કરું તો 25 થી પણ વધુ એગ્રો ડીલર એગ્રીઓન સાથે જોડાઈને એગ્રીઓનના ફાર્મ ટેકનોલોજી સેન્ટર થ્રુ સર્વિસ આપી રહ્યા છીએ. તો એમાં હું તમને કહું કે નોર્મલ જે પેસ્ટિસાઇડ્સ એટલે કે જે દવાઓ અને ખાતર બિયારણ વેચતા
જેમને એગ્રીકલ્ચર ફાર્મર સર્વિસનો એક્સપિરિયન્સ છે અને જે લોકો ક્વોલિટી અને ટેકનોલોજી ની સાથે કામ કરવા માટે તૈયાર છે, તો તેવા ઇનોવેટિવ અને હાર્ડ વર્કિંગ બિઝનેસ પાર્ટનર્સ, એગ્રો ડીલર, રિટેલર, ઇનપુટ પ્રોવાઈડર્સ ને અમે ફાર્મ ટેકનોલોજી સેન્ટર આપી રહ્યા છીએ અને તેના દ્વારા ડ્રોન સ્પ્રે સર્વિસીસ એમના એરિયામાં એમના થ્રુ એમના ખેડૂતોને મળે. અને આ ઉપરાંત બીજી ઘણી બધી ટેકનોલોજીસ જે અમે લઈને આવી રહ્યા છીએ ઇન ફ્યુચર, કે જેવું થયું કે વેધર સ્ટેશન છે, સોઇલ ટેસ્ટિંગ છે, ફર્ટિલાઇઝર ટ્રીટમેન્ટ છે, સીડ ટ્રીટમેન્ટ છે, તો આ બધી ટેકનોલોજી પણ અમે અમારા ફાર્મ ટેકનોલોજી સેન્ટર દ્વારા પ્રોવાઈડ કરવા માંગીએ છીએ. ખૂબ ખૂબ આપણે સરસ માહિતી આપી કે ખેડૂત મિત્રો જે એગ્રો ડીલર છે, દરેક એગ્રો ડીલર આની ફ્રેન્ચાઇઝી લઈ શકે, એટલે કે બિઝનેસ પાર્ટનર એગ્રીઓનનો થઈ શકે અને એ પોતાના વિસ્તારમાં ડ્રોન છંટકાવની કામગીરી એગ્રીઓનના ડ્રોનના મદદથી કરાવી શકે. અને આના માટે જો વધુ માહિતી જોઈતી હોય તો સ્ક્રીન ઉપર તમને જે નંબર છે એના ઉપર ફોન કરી અને તમે લઈ શકો છો. અને બીજી જે માહિતી આપી કે એ ડ્રોનની સિવાય જે બીજી આ એગ્રો ઇનપુટ છે, લેબ ટેસ્ટિંગ, સોઇલ લેબ ટેસ્ટિંગ છે અને બીજી જે ટેકનોલોજી જે નવી નવી આવી રહી છે, એ પણ એગ્રીઓન કંપની પોતાના બિઝનેસ પાર્ટનર થ્રુ કે પોતાના ડીલર થ્રુ ખેડૂતો સુધી પહોંચાડવા માંગે છે. તો મીરભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર. આપણે ખૂબ જ માહિતી આપી અને એક જે ખેતીમાં બહુ ઝડપથી પરિવર્તન થવા જઈ રહ્યું છે એની આપણે ખૂબ જ એક વ્યવસ્થિત ચર્ચા કરી. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રી સાયન્સ સાથે. જય કિસાન.